વેલકમ ટુ અવર ચેનલ આઈટીઆઈ એમસીક્યુ ગુરુ. આજે આપણે વાયરમેન ટ્રેડના કંટ્રોલ પેનલ વાયરિંગ એન્ડ મેન્ટેનન્સ ટોપિકના પ્રશ્નોનો અભ્યાસ કરીશું. જો આપ આ ચેનલ પર પ્રથમવાર આવ્યા હોય તો સબસ્ક્રાઇબ જરૂર કરજો. અહીં આપણને દરેક ટ્રેડના ટોપિક વાઇઝ એમસીક્યુ તેમજ પેપર સોલ્યુશન મળશે. Which color is to be powder coated on a control panel as per IE rules? IE નિયમ મુજબ કંટ્રોલ પેનલ પર પાવડર કોટિંગ કરવા કયો કલર વપરાય છે? રાઇટ આન્સર ઇઝ બી, સિમેન્સ ગ્રે. Which electrical item are to be fitted in a control panel? કંટ્રોલ પેનલમાં કઈ ઇલેક્ટ્રિકલ વસ્તુઓ ફિટ કરવામાં આવે છે? રાઇટ આન્સર ઇઝ ડી, સ્વિચિંગ, કંટ્રોલ, સેફ્ટી એન્ડ મેઝરિંગ ડિવાઇસ. સ્વિચિંગ, કંટ્રોલ, સલામતી અને માપનના ઉપકરણો. Which duty cycle of contactor used for the application of crane, lift and hoist in a AC? એસી સપ્લાયમાં ક્રેન, લિફ્ટ અને હોઇસ્ટના ઉપયોગમાં લેવાતા કોન્ટેક્ટરની કઈ ડ્યુટી સાયકલ વપરાય છે? રાઇટ આન્સર ઇઝ એ, AC4. Which factor is to be considered while designing the control panel dimension? કંટ્રોલ પેનલના પરિમાણોને ડિઝાઇન કરતી વખતે કયા પરિબળને ધ્યાનમાં લેવું જોઈએ? રાઇટ આન્સર ઇઝ એ, સ્વિંગ એરિયા ઓફ કેબિનેટ ડોર્સ. કેબિનેટ દરવાજાઓનો સ્વિંગ એરિયા. Which is the amount of additional load to be considered before selecting the protecting accessory for a motor in a control panel? કંટ્રોલ પેનલમાં મોટર માટેના રક્ષાત્મક એસેસરીની પસંદગી કરતા પહેલા ધ્યાનમાં લેવાના વધારાના લોડની સંખ્યા કેટલી હોય છે? રાઇટ આન્સર ઇઝ બી, 0.25. વોટ ઇઝ ધ નેમ ઓફ સ્વિચ? સ્વિચનું નામ શું છે? રાઇટ આન્સર ઇઝ એ, વોલ્ટમીટર સિલેક્ટર સ્વિચ. What type of switch unsuitable for portable mobile device? પોર્ટેબલ મોબાઈલ ડિવાઇસ માટે કયા પ્રકારની સ્વિચ અયોગ્ય છે? રાઇટ આન્સર ઇઝ સી, મર્ક્યુરી સ્વિચ. Which is used with a ammeter to measure high current in a panel board? પેનલ બોર્ડમાં હાઈ કરંટને માપવા માટે એમીટર સાથે શેનો ઉપયોગ કરવામાં આવે છે? રાઇટ આન્સર ઇઝ સી, કરંટ ટ્રાન્સફોર્મર. Which switch is used to control the distance or angle of movement of any machine part or axis or object? મશીનના કોઈપણ ભાગ અથવા અક્ષ અથવા પદાર્થના ગતિના અંતર અથવા ખૂણાને કંટ્રોલ કરવા માટે કઈ સ્વિચનો ઉપયોગ થાય છે? રાઇટ આન્સર ઇઝ એ, લિમિટ સ્વિચ. વોટ ઇઝ ધ નેમ ઓફ એસેસરી યુઝ ઇન અ કંટ્રોલ પેનલ? કંટ્રોલ પેનલના ઉપયોગમાં લેવાતી આ એસેસરીનું નામ શું છે? Right answer is D, rectifier. Which accessory is used in a control panel to mount MCB contactor at extra without using screw? કંટ્રોલ પેનલમાં MCB કોન્ટેક્ટર વગેરેને સ્ક્રૂનો ઉપયોગ કર્યા સિવાય માઉન્ટ કરવા માટે કઈ એસેસરીનો ઉપયોગ થાય છે? Right answer is B, DIN rail. What is the use of wire ferrule in control panel wiring?
કંટ્રોલ પેનલ વાયરિંગમાં વાયર ફેરોલનો ઉપયોગ શું છે? રાઇટ આન્સર ઇઝ સી, ઇઝી આઇડેન્ટિફિકેશન ઓફ કેબલ એન્ડ્સ. કેબલ એન્ડ્સને સરળતાથી ઓળખવા માટે. What is the name of part marked as X in a nylon cable tie? નાયલોન કેબલ ટાઈમાં X તરીકે ચિહ્નિત થયેલ ભાગનું નામ શું છે? રાઇટ આન્સર ઇઝ A, પર્લ. Which accessory is used to insulate and hold the cable if they pass through punched or drill hole in control panel? કેબલ્સને ઇન્સ્યુલેટેડ અને પકડી રાખવા માટે કયા સહાયકનો ઉપયોગ કરવામાં આવે છે જો તે કંટ્રોલ પેનલમાં પંચની અથવા ડ્રીલ હોલમાંથી પસાર થાય છે? રાઇટ આન્સર ઇઝ ડી, ગ્રોમેટ. Which is the minimum spacing between component and raceway in a panel board if system voltage is 415 volt? જો સિસ્ટમ વોલ્ટેજ 415 વોલ્ટ હોય તો પેનલ બોર્ડમાં કોમ્પોનન્ટ અને રેસવે વચ્ચે મિનિમમ અંતર કેટલું રાખવામાં આવે છે? રાઇટ આન્સર ઇઝ A, 100 mm. Which color of earth wire is used in a control panel to earth door and cabinets? કંટ્રોલ પેનલથી અર્થ ડોર અને કેબિનેટ માટે અર્થ વાયર કયા રંગનો ઉપયોગ કરવામાં આવે છે? રાઇટ આન્સર ઇઝ ડી, ગ્રીન યલો. Which test is to be done regularly in a panel board with a priority? પેનલ બોર્ડમાં અગ્રતા સાથે કયો ટેસ્ટ નિયમિત કરવામાં આવે છે? રાઇટ આન્સર ઇઝ સી, ઇન્સ્યુલેશન રેઝિસ્ટન્સ એન્ડ અર્થ કન્ટિન્યુટી. ઇન્સ્યુલેશન રેઝિસ્ટન્સ અને અર્થ કન્ટિન્યુટી. Which is the advantage of periodical maintenance of control panel? કંટ્રોલ પેનલના પિરિયોડિકલ મેન્ટેનન્સનો ફાયદો શું છે? રાઇટ આન્સર ઇઝ બી, એન્શ્યોર્સ સેફટી ટુ ધ મશીન એન્ડ ઓપરેટર્સ. મશીન અને ઓપરેટર્સને સલામતીની ખાતરી. Which type of fault will occurs if the insulation of cable is damaged? જો કેબલના ઇન્સ્યુલેશનને નુકસાન થાય છે તો કયા પ્રકારનો ફોલ્ટ ઉદ્ભવશે? રાઇટ આન્સર ઇઝ ડી, અર્થ ફોલ્ટ. Which is the purpose of third terminal in insulation tester? ઇન્સ્યુલેશન ટેસ્ટરમાં ત્રીજો ટર્મિનલનો હેતુ કયો છે? The right answer is A, to get accurate reading. Accurate reading મેળવવા માટે. What is the name of instrument used to find out open circuit fault in a control panel? કંટ્રોલ પેનલમાં ઓપન સર્કિટ ફોલ્ટ શોધવા માટે કયા સાધનનો ઉપયોગ થાય છે? રાઇટ આન્સર ઇઝ A, મેગર. Why it is recommended to run power and control circuit cables separately in control panel? કંટ્રોલ પેનલમાં પાવર અને કંટ્રોલ સર્કિટ કેબલ્સ અલગથી દોડાવવાની ભલામણ શા માટે કરવામાં આવે છે? રાઇટ આન્સર ઇઝ બી, ટુ અવોઇડ ટ્રાન્સફર ઓફ હીટ ફ્રોમ પાવર કેબલ ટુ કંટ્રોલ કેબલ. પાવર કેબલથી કંટ્રોલ કેબલ સુધી હીટ ટ્રાન્સફરને ટાળવા માટે. What is the name of fault if line is break in a power cable? જો પાવર કેબલમાં લાઇન બ્રેક થાય તો થતા ફોલ્ટનું નામ શું છે? રાઇટ આન્સર ઇઝ A,
open circuit. Which is the minimum value of insulation resistance between phase to earth terminal in electrical installation? ઇલેક્ટ્રિકલ ઇન્સ્ટોલેશનમાં ફેઝથી અર્થ ટર્મિનલ વચ્ચેના ઇન્સ્યુલેશન રેઝિસ્ટન્સનું મિનિમમ વેલ્યુ કેટલી છે? રાઇટ આન્સર ઇઝ સી, 1 મેગા ઓહ્મ. Which type of fault light will glow dim and motor runs slowly in an electrical installation? ઇલેક્ટ્રિકલ ઇન્સ્ટોલેશનમાં કયા પ્રકારના ફોલ્ટમાં લાઇટ ડીમ થશે અને મોટર ધીમે ધીમે ચાલશે? રાઇટ આન્સર ઇઝ સી, હાઈ વેલ્યુ સિરીઝ રેઝિસ્ટન્સ ફોલ્ટ. What is the function of residual current circuit breaker in electrical installation? ઇલેક્ટ્રિકલ ઇન્સ્ટોલેશનમાં રેસિડ્યુઅલ કરંટ સર્કિટ બ્રેકરનું કામ શું છે? રાઇટ આન્સર ઇઝ એ, પ્રોટેક્ટ ફ્રોમ અર્થ લીકેજ. અર્થ લીકેજથી સુરક્ષા કરવાનું. Which helps the maintenance electrician to troubleshoot a fault in a control panel in absence of operation manual? કંટ્રોલ પેનલમાં ઓપરેશન મેન્યુઅલની ગેરહાજરીમાં ટ્રબલ શૂટિંગ કરવામાં ઇલેક્ટ્રિશિયનને શું મદદ કરે છે? રાઇટ આન્સર ઇઝ ડી, ટ્રબલ શૂટિંગ ફ્લો ચાર્ટ. Thank you for watching our channel. Please subscribe our channel ITI MCQ Guru. Like, share and comments. Next topic is estimation and costing of wiring.